વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે વાટી દાળના ખમણ બનાવીશું। ખમણમાં ઘણા અલગ અલગ પ્રકાર હોય છે, જેમાંથી નાયલોન ખમણ અને ઢોકળાની રેસીપી તો મારી ચેનલ પર આપેલી જ છે, પણ આજે આપણે વાટી દાળના ખમણ બનાવીશું। તો તેના માટે 1 કપ ચણાની દાળ લીધેલી છે, 3 નંગ તીખા મરચાં, 1/4 ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન લીંબુના ફૂલ। ચણાની દાળને આપણે 2 થી 3 પાણીએ ધોઈને 3 કલાક માટે પલાળીને રાખેલી હતી। તે અત્યારે સરસ પલળીને તૈયાર થઈ ગઈ છે। આ રીતે કટ થઈ જાય છે। પહેલા આપણે દાળમાંથી પાણી નિતારી લઈએ। હવે મિક્સર જાર લઈ તેમાં દાળ એડ કરીશું। મિક્સર જાર આપણે જે વચ્ચેનું આવે તે લીધેલું છે। દાળ પલાળતી વખતે દાળ બરાબર પલળે એ રીતે આપણે દાળમાં પાણી નાખવાનું છે, જેથી તે સરસ રીતે પલળીને તૈયાર થઈ જાય। પહેલા આપણે દાળને આમ જ ક્રશ કરી લઈશું। આ રીતે દાળ થોડી ક્રશ થાય એટલે બરાબર મિક્સ કરી લઈએ। ફરી તેને થોડી ક્રશ કરી લઈએ। આ રીતે થોડું ક્રશ થશે એટલે તે રવા જેવું લાગશે। હવે તેમાં હળદર એડ કરી દઈએ, લીલા મરચાં, લીંબુના ફૂલ ન નાખવા હોય તો 2 ચમચી દહીં એડ કરવું। હવે તેમાં 2 ચમચી પાણી એડ કરીશું। આની અંદર વધારે પાણી એડ કરવું નહીં। ફરી તેને ક્રશ કરી લઈએ। દાળ આખી ન રહે એ રીતે ક્રશ કરીને તૈયાર કરી લઈશું। હવે દાળ આપણી એકદમ સરસ ક્રશ થઈને તૈયાર થઈ ગઈ છે। આ રીતની તૈયાર થઈ ગઈ છે। હવે તેને એક બાઉલમાં લઈ લઈએ। દાળ ક્રશ કરતી વખતે ધ્યાન રાખવું દાળનો દાણો આખો ન રહી જાય। હવે આ મિશ્રણ રેડી છે, મિક્સ કરી લઈએ। હવે તેને ઢાંકીને 6 થી 7 કલાક માટે તડકામાં અથવા તો કોઈ ગરમ જગ્યાએ મૂકી દઈએ। 4 થી 5 કલાક થઈ ગઈ છે અને ખીરું પણ આપણું સરસ રેડી થઈ ગયું છે। બધું બરાબર મિક્સ કરી લઈએ। આ ખીરું ઢોસા, ઇડલી કે ઢોકળા જેવું ફૂલીને ડબલ નથી થતું। આ રીતે થોડું લાઇટ રહે છે। જોવામાં આપણે એવું લાગે થોડું ફૂલ્યું છે એ રીતનું બનશે। હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, મિક્સ કરી લઈએ। પાણી પણ આપણે સ્ટીમરમાં ગરમ થવા મૂકી દીધેલું છે। તે બરાબર ગરમ થાય ત્યારબાદ જ આપણે સોડા અથવા તો ઈનો યુઝ કરવાનો હોય, તે ત્યાર પછી જ યુઝ કરીશું। બધું બરાબર મિક્સ થઈ ગયું છે। આ રીતે એક એલ્યુમિનિયમનું મોલ્ડ લીધેલું છે, તેને તેલથી ગ્રીસ કરીને રાખેલું છે। હવે આપણે આ ખીરાની અંદર સોડા લેતા હોય તો આટલા માપમાં 1 કપ માપમાં 1/2 ટીસ્પૂન સોડા યુઝ કરવાના, અથવા તો ઈનો યુઝ કરતા હોય તો 1/4 ટીસ્પૂન ઈનો યુઝ કરવાનો છે। તો ખીરાની અંદર આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરી દઈશું। બરાબર મિક્સ કરી લઈએ। સોડા અથવા તો ઈનો યુઝ કરીએ ત્યારે આ રીતે એક સાઈડ જ બરાબર હલાવી મિક્સ કરી લેવું। હવે બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે, તેને મોલ્ડની અંદર એડ કરીશું। આ રીતે થોડું થપથપાવી લઈએ। હવે પાણી સરસ ઉકળીને તૈયાર થઈ ગયું છે, મોલ્ડ અંદર મૂકી દઈશું। હવે તેને ઢાંકીને 15 મિનિટ માટે ચડવા દઈશું। હવે 15 મિનિટ થઈ ગઈ છે, ઢોકળા આપણે ચેક કરી લઈએ। ચડી ગયા છે, બહાર લઈ લઈએ, ગેસ બંધ કરી દઈએ। ખમણને થોડા ઠંડા થવા દઈશું। ખમણ થોડા ઠંડા થાય ત્યારબાદ તેના પીસીસ બનાવશું। ત્યાં સુધીમાં વઘાર માટેની સામગ્રી જોઈ લઈએ। વઘાર માટે જોઈશે આપણને 2 ચમચી તેલ, અડધી ચમચી રાઈ, 1 ચમચી લીલા મરચાંના ટુકડા, 5 થી 6 પાન લીમડાના, 1 ચમચી કોથમીર અને જરૂર પ્રમાણે પાણી। હવે ખમણ ઠંડા થઈ ગયા છે, કટ કરી લઈએ। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે, અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। ખમણને આપણે એક પ્લેટમાં લઈ લઈશું, દબાવી દઈએ। ખમણ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે। હવે આપણે વઘાર કરીશું। હવે એક વઘારિયું લઈ તેમાં આપણે 2 ચમચી તેલ એડ કરીશું। તેલ ગરમ થઈ ગયું છે, રાઈ એડ કરીશું, મરચાંના ટુકડા,
લીમડાના પાન મિક્સ કરી લઈએ. હવે તેમાં 2 ચમચી જેટલું પાણી એડ કરીશું. પાણી બરાબર ઉકળી જાય ત્યાં સુધી ગરમ કરીશું. પાણી સરસ ગરમ થઈ ગયું છે. ગેસ બંધ કરી અને ખમણ ઉપર રેડીશું. હવે ખમણ ઉપર લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું. ત્યારબાદ તેના ઉપર વઘાર રેડી દઈએ. આ ખમણ આપણે કોરા પણ ખાઈ શકાય છે, પણ વઘારવાળા ખમણ વધારે ટેસ્ટી લાગે છે. તો આપણા વાટી દાળના ખમણ એકદમ પોચા એવા તૈયાર છે. તમે જોઈ શકો છો તેમાં સરસ મજાની જાળી પણ પડેલી છે. તો આ ખમણ ઘરે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.